નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડિયો લેક્ચરની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે રસાયણ વિજ્ઞાનની અંદર પ્રકરણ 3 ધાતુઓ અને અધાતુઓ આજે શરૂ કરીએ છીએ. આ ચેપ્ટર છે એ આપણને 3 ગુણની અંદર 5 ગુણમાં આપણને પૂછવામાં આવે છે. બીજી એક વાત, ધોરણ 8 ની અંદર તમે ધાતુઓ અને અધાતુઓ વિશે થોડી ઘણી માહિતી મેળવેલી છે. તો શરૂઆતના પ્રશ્ન એવા પ્રકારના છે જેમ કે એના ગુણધર્મ હોય એની વાત થાય. તો સૌથી પહેલો પ્રશ્ન હું લખું છું, તત્વોને તેમની વાહકતાના ગુણધર્મોને આધારે ઉદાહરણ સહિત વર્ગીકૃત કરો. તો તત્વ છે એને એની વાહકતાની આધારે વાત કરીએ તો એની અંદર એક આવે ધાતુ તત્વો, બીજું આવે અધાતુ તત્વો, ત્રીજું આવે અર્ધ ધાતુ તત્વો. ધાતુ તત્વો છે ને એની વાહકતાનું મૂલ્ય ખૂબ જ વધારે હોય. દાખલા તરીકે આપણે એમ કહી શકીએ એલ્યુમિનિયમ છે, ચાંદી છે, કોપર છે. આપણે કહી શકીએ કોપર એટલે તાંબુ, એલ્યુમિનિયમ ની સંજ્ઞા Al અને ચાંદી એટલે Ag. તો આની વાહકતાનું મૂલ્ય છે ને એ ખૂબ જ વધારે હોય છે. જ્યારે અધાતુ તત્વોની વાત કરીએ તો એની વાહકતાનું મૂલ્ય છે ને એ ઓછું હોય. જેમ કે ઓક્સિજન, નાઇટ્રોજન, ક્લોરીન, સલ્ફર, આ બધા શું છે તો કે એ જે વસ્તુ છે ને એ શું છે તો કે એમાં વાહકતા ખૂબ જ ઓછી હોય છે. આ આપણને દ્વિપરમાણુય સ્વરૂપે જોવા મળે છે. ઓક્સિજન છે, નાઇટ્રોજન છે તે. અર્ધધાતુની વાત કરીએ તો કે એની અંદર Si એટલે સિલિકોન અને G એટલે જર્મેનિયમ છે. તો એની જે વાહકતા છે ને એ ધાતુ તત્વો કરતા ઓછી હોય, પણ અધાતુ તત્વો કરતા કેવી હોય છે? વધારે હોય છે એવું આપણે કહી શકીએ છીએ. પછીનો પ્રશ્ન, ધાતુના સામાન્ય ગુણધર્મો લખો. તો કે ધાતુની વાત કરીએ છીએ તો કે ધાતુની વાત કરીએ તો એની અંદર આપણે કહી શકીએ કે ધાતુ તત્વો છે ને એને અથડાવીએ ને તો એ રણકાર ઉત્પન્ન કરે છે એવું કહી શકાય છે. એટલે કે એમાંથી અવાજ આવે એવું કહી શકાય છે. ધાતુ હોય એના ગલનબિંદુની વાત કરીએ તો એના ગલનબિંદુ ખૂબ જ ઊંચા હોય છે. ઉષ્મા અને વિદ્યુતના કેવા હોય છે? સુવાહક હોય છે. ચળકાટવાળી એવી સપાટી ધરાવે છે. તણાવપણા અને ટીપાપણાનો ગુણધર્મ ધરાવે છે. તણાવપણા અને ટીપાવપણાનો ગુણધર્મ ધરાવે છે. તણાવપણાનો ગુણધર્મ અને ટીપાવપણાનો ગુણધર્મ એટલે શું? તો કે જે ધાતુને આપણે ટીપીને એમાંથી જો પાતળા પત્ર બનાવી શકીએ ને તો એ ગુણધર્મને આપણે ટીપાવપણાનો ગુણધર્મ કહી શકીએ છીએ. અને જે ધાતુમાંથી આપણે પાતળા તારમાંથી બનાવી શકીએ તો એને શું કહી શકીએ? એને તણાવપણાનો ગુણધર્મ કહી શકીએ છીએ. તો આ ધાતુના ગુણધર્મ તો કે તણાવપણા અને ટીપાવપણાનો ગુણધર્મ ધરાવે છે. ઓરડાના તાપમાને એ ઘન સ્વરૂપે જોવા મળે છે, પણ આપણને ખબર છે કે અપવાદ રૂપની જો આપણે વાત કરીએ તો અપવાદ રૂપની પારો છે ઘન, પણ
કેવા સ્વરૂપે જોવા મળે છે ધાતુ ઘન સ્વરૂપે હોય પણ અહીં અપવાદ રૂપે પારો ધાતુ હોવા છતાં એ પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે આનાથી ઉલટા ગુણધર્મની જો આપણે વાત કરીએ તો એ જે કંઈ પણ ઉલટા ગુણધર્મ આવશે એ કેના આવશે તો કે અધાતુના આવશે એની ચર્ચા કરીએ આપણે તો પછીનો પ્રશ્ન એવો આવે કે અધાતુના સામાન્ય ગુણધર્મ જણાવો તો હું ધાતુ અને અધાતુની કમ્પેરીઝન કરીને વાત કરું કે આપણને ધાતુ છે એ ઘન સ્વરૂપમાં જોવા મળે છે તો અહીંયા અધાતુ છે ને એ ઘન અથવા વાયુ સ્વરૂપમાં જોવા મળે છે અપવાદોને એમાંય બ્રોમીન આવે કે જે પ્રવાહી સ્વરૂપમાં હોય છે ધાતુ છે એ તણાવપણા અને ટીપાપણાનો ગુણધર્મ ધરાવે છે અધાતુ છે એ તણાવપણા કે ટીપાપણાનો ગુણધર્મ ધરાવતા હોતા નથી ધાતુઓને અથડાવાથી એમાંથી રણકાર ઉત્પન્ન થાય પણ અધાતુઓને અથડાવાથી એમાંથી રણકાર ઉત્પન્ન થતી નથી ધાતુઓના ગલનબિંદુ ઊંચા હોય છે અધાતુઓના ગલનબિંદુ અને ઉત્કલનબિંદુ નીચા હોય છે ધાતુ છે એ વિદ્યુત અને ઉષ્માની સુવાહક છે તો કે અધાતુ છે એ વિદ્યુત અને ઉષ્માની કેવી છે અવાહક છે તો આ એના ગુણધર્મો થયા પછીનો પ્રશ્નની ચર્ચા કરીએ આપણે ધાતુ તત્વોના અપવાદ લખો તો કે જો આપણે ધાતુ તત્વોના અપવાદની વાત કરીએ તો પહેલી જ વાત કે ધાતુઓ છે એ આપણને કેવા સ્વરૂપમાં મળે છે તો કે ધાતુઓ છે એ આપણને ઘન સ્વરૂપમાં જોવા મળે છે બરાબર ધાતુઓ ઘન સ્વરૂપમાં જોવા મળે છે પણ આપણે વાત કરી અપવાદ તો કે પારો છે ધાતુ પણ ઘન સ્વરૂપમાં જોવા નથી મળતી પણ કેવા સ્વરૂપમાં જોવા મળે છે તો કે પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે ત્યાર પછી આપણે વાત કરીએ કે ધાતુઓના ગલન બિંદુ કેવા હોય છે ઊંચા હોય છે પણ ગેલિયમ અને સીઝિયમ ના ગલન બિંદુ છે ઓરડાના તાપમાને નીચા હોય જો ધાતુ છે એટલે અહીંયા ઓરડાના તાપમાને ગલન બિંદુ નીચા હોય છે પછી આપણને ખબર છે કે ધાતુઓ કેવી હોય તો કે ધાતુઓ સખત હોય છે પરંતુ લિથિયમ સોડિયમ પોટેશિયમ આ એવી ધાતુ છે કે જેને છરી વડે કાપી શકાય છે એમાંય સોડિયમ છે ને એ તો હવામાં તરત જ સળગી ઉઠે એટલે એને કેરોસીનની અંદર સાચવવામાં આવે છે તો આ શું થયા આ ધાતુઓના અપવાદ થયા આ જ રીતે આપણે અધાતુઓના અપવાદ લખવાના છે હવે અધાતુઓના અપવાદની વાત કરીએ તો આપણે એમ કહીએ કે અધાતુ છે એ આપણને ઘન કે વાયુ સ્વરૂપમાં જોવા મળે છે પણ અપવાદ રૂપે બ્રોમિન તો કે એ શું તો એ આપણને પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે અધાતુઓની સપાટી ચળકાટ વાળી હોય તો કે નહીં અધાતુઓની સપાટી ચળકાટ વગરની હોય છે કે ચળકાટ ધરાવતી નથી પણ અપવાદ રૂપે આપણે એવું કહી શકીએ આયોડિન છે એ કેવી છે તો કે આયોડિન છે એ ચળકાટ વાળી સપાટી ધરાવે છે પછી એના ગલનબિંદુની વાત કરીએ તો કે અધાતુના ગલનબિંદુ નીચા હોય છે પણ એક સ્વરૂપ જેને આપણે કહી શકીએ છીએ હીરો કે જે કાર્બનનું સ્વરૂપ છે આપણને ખબર છે કોલસો અને હીરો એ કાર્બનનું સ્વરૂપ છે એમાં હીરો છે એ સૌથી વધુ કઠણ પદાર્થ તરીકે છે તો ન્યાયના ગલનબિંદુ કેવા છે
ઊંચા છે. પછી આપણે વાત કરીએ ગ્રેફાઇટ ની વાત કરીએ આપણે તો સામાન્ય રીતે અધાતુઓ છે એ કેવા છે તો કે અધાતુઓ છે ને એ વિદ્યુતના અને ઉષ્માના અવાહક છે પણ ગ્રેફાઇટ છે ને એ શું છે તો કે એ વિદ્યુતના સુવાહક તરીકે વર્તે છે એવું કહી શકાય. તો આપણે ધાતુ અને અધાતુના ભૌતિક ગુણધર્મો ભણ્યા અને પછી ધાતુ અને અધાતુના શું ભણ્યા અપવાદની ચર્ચા કરી છે. પછીનો એક પ્રશ્ન છે મેગ્નેશિયમની પટ્ટી અને સલ્ફરના પાવડરને સળગાવતા મળતી નીપજ કયો ગુણ ધરાવે છે? તેની લિટમસ પેપર પર અસર શું થાય છે? હવે જો આપણે અહીંયા શેની વાત કરી છે તો કે આપણે અહીંયા વાત કરેલી છે મેગ્નેશિયમની પટ્ટી અને સલ્ફરના પાવડરને સળગાવવામાં આવે છે. તો જ્યારે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવવામાં આવે ને ત્યારે ઈ આપણી આંખ એકદમ પ્રજ્વલિત અંજાય એવી જ્યોત ઉત્પન્ન થાય છે અને એની અંદર MgO એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ ઉત્પન્ન થાય છે અને સલ્ફરના પાવડરમાંથી SO2 સલ્ફર ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. હવે જો Mg મેગ્નેશિયમ ધાતુ છે તો એનો અર્થ શું થયો આ ધાતુનો ઓક્સાઇડ છે અને SO2 S એટલે સલ્ફર તો એ શું છે તો કે એ અધાતુનો ઓક્સાઇડ છે. તો હવે આપણે કહી શકીએ કે લિટમસ પેપરની વાત કરીએ છીએ તો આપણને ખબર છે કે અધાતુનો ઓક્સાઇડ હોય એ કયા ગુણધર્મ માટે જવાબદાર હોય તો કે ધાતુનો ગુણધર્મ છે એ બેઝિક ગુણધર્મ માટે જવાબદાર હોય અને અધાતુનો ઓક્સાઇડ છે તો કે ઈ એસિડિક ગુણધર્મ માટે જવાબદાર હોય. તો બેઝિક ગુણધર્મ માટે જવાબદાર હોય તો એ શું કરી શકે તો કે લાલ લિટમસ પેપરને ભૂરું બનાવી શકે છે અને આ જે છે એ ભૂરેલું પેપર કેવું બનાવે લાલ બનાવે છે એવું કહી શકાય છે. તો આ સાથે આજનો વિડિયો લેક્ચર છે અહીં પૂર્ણ થઈ છે. જે કંઈ પણ પ્રશ્ન કરાવેલા છે તમને જે PDF ફાઇલ મોકલેલી હોય એમાંથી પ્રશ્ન પાકા કરી અને જોયા વગર લખવા.